ॐ सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते अस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः विश्वं दर्पण दृश्यमाननगरे तुल्यं निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिरिवो भूतं यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नमैदम् श्रीदक्षिणामूर्तये वागीशायस्य वदने यस्य च वक्षसि यस्यास्ति हृदये संविद तं नृसिंहमहं भजे ॐ नमः परमहंसास्वादित चरणकमलचिन्मकरन्दाय भक्तजनमानसनिवासाय श्रीरामचन्द्राय विश्वसर्गविसर्गादि नवलक्षणलक्षितं श्रीकृष्णाख्यं परं धाम जगद्धाम नमामतं सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव मयतया तरवोऽभिनेदुः तं सर्वभूतहृदयम् मुनिमानतोऽस्मि संसारसागरे मग्नं दीनं मां करुणानिधे कर्ममोहगृहीताङ्गं मामुद्धर भवार्णवाद् श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षः कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे मनोरथो मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथा प्रकाशेन मदज्ञानं विनाशय जन्माद्यस्य यतोऽन्वयादितरतः स्वभिज्ञस्वरात् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वायुमृदा यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि भगवान अत्यारे गुण दोष नी व्यवस्था स्वरूप ने रहस्य चर्चा करे रहा है द्रव्यस्य शुद्ध शुद्धि च द्रव्येण वचनेन च द्रव्य कोई वस्तु ने द्रव्य कहवा है क्योंकि सोनू चांदी
जल माटी आ बद द्रव्य है। द्रव्य से शुद्धि अशुद्धि द्रव्येण वचने न च। एक द्रव्य है बीजा द्रव्य से शुद्ध पड़वाने, एक द्रव्य है बीजा द्रव्य से अशुद्ध पड़वाने। एक पात्र है गंगा जल से शुद्ध बने, मूत्र से अशुद्ध बने। द्रव्येण वचने न च। अपने शंका हो कि शुद्ध है कि अशुद्ध, तो ब्राह्मण ने पूछी रही है। ब्राह्मण कह शुद्ध है तो वचन दी शुद्ध बनी जाए, अशुद्ध से वचन दी अशुद्ध बनी जाए। संस्कारेण संस्कार कर वस्तु शुद्ध बने। जैम के फूल हो कि पूजा की सामग्री होना पर पेलो जल नो छंटकाव प्रोक्षण करवामां आवे तो ये शुद्ध बनी जाए, नहींतर ये अशुद्ध रहे। એટલે બધી વસ્તુ પર આપણે પ્રોક્ષણ કરતા હોઈએ, એટલે ઓમ ભૂર્ભુવસ્વ ભૂર્ભુવસ્વ એમ કરતા કરતા દરેક પર જળનો છંટકાવ કરતા હોઈએ છે, નૈવેદ્ય ચડાવે એને પણ આપણે શુદ્ધ બનાવતા હોઈએ છે વગેરે। કાલે કેટલીક વસ્તુઓ સમય જતા સમયને કારણે શુદ્ધ કે અશુદ્ધ કહેવાય। કહ્યું ને કે ભાઈ વરસાદનું પાણી છે એ પહેલા 3 દિવસ અશુદ્ધ કહેવાય, પછી શુદ્ધ થઈ જાય। પણ વરસાદ ક ઋતુમાં ક મોસમમાં પડે હોય તો 10 દિવસે અશુદ્ધ રહે, પછી શુદ્ધ બને। કા છે મહત્વાદ અલ્પતા અલ્પત્વાદ। મોટી વસ્તુ શુદ્ધ કહેવાય, નાની વસ્તુ અશુદ્ધ કહેવાય, મૂળ સરોવર કે નદી શુદ્ધ કહેવાય, નાનું ખાબોચું અશુદ્ધ કહેવાય વગેરે। આવી બધી વ્યવસ્થાઓ છે। શક્ત્યા શક્ત્યા અથવા બુદ્ધ્યા સમૃદ્ધ્યા વચયદાત્મને અગમ કુર્વંત હિ યથા દેશાવસ્થા અનુસારતઃ। શુદ્ધ્યા અશુદ્ધ્યા, તો આપણને પાપ લાગે છે, અગમ કુર્વંતી કોઈ વસ્તુનું પાપ લાગે છે એ શેના બધે નક્કી થાય? શુદ્ધ્યા અશુદ્ધ્યા બુદ્ધ્યા સમૃદ્ધ્યા। તો જો ભાઈ શુદ્ધ્યા શક્ત્યા અશક્ત્યા એ કહ્યું, શક્ત્યા તો શક્તસ્ય સ્નાનાદિના એવ શુદ્ધિ, એ શક્તિમાન છે એને એ શુદ્ધ કરવું હોય તો એને સ્નાન વગેરે કરવું જ પડે। અશક્ત હોય જ્વર વગેરે પીડાતો હોય તો એના વગેરે પણ શુદ્ધ થઈ શકે। બુદ્ધ્યા, આમ તો આપણે જાણી લઈએ કે કોઈનો જન્મ થયો બાળકનો તો સૂતક લાગે, પછી 10 દિવસ સુધી ન ખબર પડે તો સૂતક હોવા છતાંય ના લાગે, ખબર નથી, એની પહેલા ખબર પડી જાય તો સૂતક લાગે। બુદ્ધિ એટલે જાણવાથી। સમૃદ્ધ્યા, સમૃદ્ધ માટે જે વસ્તુ પાપ કરે પેલા અસમૃદ્ધ માટે ના કરે। જેવી રીતે આવું સૂતક હોય ગ્રહણ હોય અન્ન હોય બધું ફેંકી દેવાનું હોય એ તો સમૃદ્ધ માટે કામ લાગે, જે સમૃદ્ધ નથી એના માટે એ બી જરૂર નથી હોતી। યદાત્મને અગમ કુર્વંતી, આ પ્રકારે દેશ અવસ્થા અનુસાર સ્થળ જવાનું હોય, ઘણી વાર સ્થળ બહુ ભયજનક હોય છે, ભયજનક સ્થળમાં હો તો જલ્દી જલ્દી પતપતાવીને જતા રહેવાનું હોય તો શુદ્ધ થઈ જાય, અને બહુ ભય ત્યાં ન હોય, જો નિર્ભય સ્થળ હોય સલામત હોય તો બધું સ્નાન વાન સંધ્યા વંદન બધું કરવું પડે, નહીંતર આમ સંધ્યાને પટપટપટ પતાવી નાખે ચાલે, જેમ જમવાની અંદર પણ પટપટ પતાવી નાખે મોડું થતું હોય તો, સમય હોય તો જરા વ્યવસ્થિત ખાઓ। દેશ અવસ્થા અનુસારત હૈ, તો અવસ્થા દેશ જોવાનો હોય, અવસ્થા જોવાની હોય, અવસ્થા માણસ કેવો છે ભાઈ, રોગાદી વ્યતિરિક્ત યુવા વ્યવસ્થાયામ, જે યુવાનને જે લાગુ પડે એ વૃદ્ધને લાગુ ના પડે। યુવાન માટે બધા પ્રકારની શુદ્ધિ હોય, વિચાર વૃદ્ધ થઈ ગયો હોય તો એવી શુદ્ધિની આવશ્યકતા નથી। ભગવાન શિવજીને ગમે તેટલું સ્નાન કરાવો એમને કંઈ ના થાય, લાલન એટલું બધું સ્નાન ન કરાવાય એ તો વિચારો એમને શરદી થઈ જાય, એવું જવાનું હોય। પછી આગળ ગયો, ધાન્ય દારુ અવસ્થિતંતુનામ રસ તૈજ ચર્મણામ કાલવાયુ અગ્નિમૃત્તોય પાર્થિવાનામ યુતાયુતૈ। ધાન્ય હોય તો કાલવાયુ આદિના, બસ ધાન્યને શુદ્ધ કરવું હોય તો વાયુથી, આમ પાછી તો તમે કે તડકામાંથી તડકાથી થઈ જાય,
दारुणाम, दारुण कास्ट थी तो मृत्युयाभ्याम तमे एने जड़थी शुद्ध करी सको के पछी माटी थी शुद्ध करो के माटी के जड़थी शुद्ध करो। अत्यंत अमेद्य उपहतानाम तो तक्षण एने शुद्धि। हवे एवं छे ने के धारो के पेलू कारण वासण जात जातना होय जमानानी अंदर, पत्थरनु पण वासण होय, माटीनु पण होय, लाकड़ानु पण होय। तो लाकड़ानु वासण होय एने पेलू कंईक लागी गयुं होय के अत्यंत अमेद्य उपहतानाम खूब अपवित्र वस्तु लागी गई होय तो लाकड़ाने छोलवू पड़े, ए बधुं काढी नाखो त्यारे शुद्ध थाय। अस्नाम गज दंतादीनाम हाथी नो दांत वगैरह हो तो वायु आतपादी न अशुद्धि, वायु थी तड़का थी शुद्धि थी जाए। तंतु रचित वस्त्राणाम तो सूतर नु के वस्त्र हो तो जड़ी शुद्धि थी जाए। रस हो, क्षीर हो, घृत हो, मधु हो, आ रस कहवा तो एम के पड़ी गयु हो, माखी पड़ी गई हो, वाय पड़ी गयो हो तो काढ़ी नाखवानु हो। केटलू जेना पर आधार राखे छे अल्प अने महत्व पण। જરાક દૂધ હોય તો બધું દૂધ ફેંકી દેવાનું હોય, મૂળ આખું તપેલું તો માખીને ફેંકી દેવાની હોય વગેરે વગેરે। તૈજસાનામ આ સોનું ચાંદી પારો વગેરે તૈજસ કહેવાય તો ક્ષાલને ધોવાથી દાહન અગ્નિથી શુદ્ધ થાય જેવી જેવી સ્થિતિ। ચર્મણામ તૈલેને ચામડું છે તેલથી શુદ્ધ થાય, તેવી રીતે જુદું જુદું કીચડ વાગેલું વગેરે લાગેલું હોય તો પછી એ ઘણી વાર એમને કાથી પણ શુદ્ધિ થઈ જાય વસ્તુની। આ પ્રકારે શુદ્ધિ કેમ થાય એના પણ બધા નિયમો કહેવાય। હવે આગળ કહે છે 218 પાના પર 13માં શ્લોકથી, અમેધ્ય લિપ્તમ યજ્ઞેન ગંધમ લેપમ વ્યપોહ્યતિ, भजते प्रकृतिम तस्चिदच्छौचम तावदिष्यते। अमेध्य लिप्तम, अमेध्य एटले अपवित्र, मेध्य एटले पवित्र, जे देवताओं आपणे अर्पण करी शकीए। अमेध्य एटले पवित्र, अमेध्य लिप्तम यत पीठ पात्र वस्त्रादि, पीठ होय, पात्र वासण होय, वस्त्र होने की केवी अमेध्य एवं गंदी वस्तु लागी गई हो तो तत्ण क्षार अम्लोदकादिना, तो लाकड़ा पर लागी गई हो तो साफ न थाय, छोली साफ करव पड़े। बाकी धारो के बीज पात्र हो, धातु नु पात्र हो तो क्षार से साफ थी जाए। तांबा वगैरह अम्लोदकादिना आमली वगैरह आमली जल वगैरह थी પેલું પણ પાત્ર સાફ થઈ શકે। ને જોવાનું હોય કે કઈ વસ્તુ કશીક લાગી ગયું હોય તો એને કેમ સાફ કરવું, એ કયા પ્રકારનું પાત્ર છે એ પરથી નક્કી થાય। ગંધમ લેપમ વ્યપોહતી, જ્યાં સુધી એની ગંધ દૂર ના થાય। ઘણી વાર શું થાય છે કે પેલો આપણું થર્મોસ હોય ને, થર્મોસ ફ્લાસ્ક, એમ સામેથી દૂધ માટે હોય લોકો એની અંદર કે ધારો કે કોફી ભરી દે તો અંદરની વાસ રહી જ જાય। કોઈ અંદર ઘણી વાર તો લોકો પેલા એ લઈ આવે રસમ, પછી જે પેલી હિંગ ને બધાની વાસ એ લાગી ગઈ હોય એ તો ત્યાં સુધી સાફ કરવું પડે, જેથી વાસ ના જાય ત્યાં સુધી સાફ કર્યા જ કરવું પડે। મને યાદ છે કે અમારે ત્યાં ચા માટે જુદી તપેલી હોય, દાળ માટે જુદી તપેલી હોય, દાળ ને તપેલીમાં હંમેશા કે ખરેટા હોય, થોડી વાસ એવી રહી જ ગઈ હોય, એમાં ચા નહીં બનાવવાની। ચા દૂધ માટે તપેલી જુદી હોય, કારણ કે એને સાફ કરીને જુદી રાખવાની હોય, જેથી પેલા બધા સાથે અંદર જોડી દો તમે તો ઘણી વાર એની બધી દગંધ આવી જાય, એના ખરેટા આવી જાય, બધું થઈ જાય ને। ગંધમ લેપમ વ્યપોષ્યતી, તો ઘણી વાર જ્યાંથી ગંધ ના ચાલી જાય એના પરનો પેલો લેપ, એના પરનું પડ ના ચાલી જાય ત્યાં સુધી એને સ્વગતમ મલમ ત્યક્તવા, એમાં જે કઈ મલિનતા લાગી ગઈ હોય એ બધું જ્યાં સુધી ન છૂટે ત્યાં સુધી ભજતે પ્રકૃતિ તસ્ય, પોતાના મૂળ સ્વભાવને પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તચ્છૌચમ તાવ દિશ્યતે, ત્યાં સુધી શુદ્ધ કરવું જ છે। એટલે
कोई अपवित्र वस्तु लागेगा तो एने बधी रीते दूर करवी पड़े। सामान्य वस्तु डाग लागे जो अपवित्र वस्तु लागी गई हो तो एनी अपवित्रता बधी जे दूर थाय, एनी गंध छे लेप छे बधु दूर थई जाय नहीं त्यां सुधी ए वस्तुने शुद्ध करवी पड़े। वस्त्र पर लागे तो वस्त्र ने त्यांथी शुद्ध करवू पड़े, खाली आम करो तो ना चाले। पात्र पर बधा पर यावता तक्षणादिना मलम व्यपोह्यति, क्यारेक तक्षण छोलवू पड़े अनेक रीते ज्यां सुधी मल ना जाए त्यां सुधी एने तावत प्रमाणम स्वरूपतः अथवा वारंवार घसी घसी ने एने करवू जोईए, त्यां सुधी ज्यां लेप ना जाए गंध ना जाए त्यारे जे शुद्ध थाय। आ छे ने वस्तुओनी शुद्धि ने वात करवामां आवी, एटले भिन्न भिन्न वस्तुओ छे बधी, देश काल अधिकारी वस्तुओ द्रव्यो आ बधी वस्तुओ पछी कर्म वगैरह। तो हवे व्यक्तिनी शुद्धिनी वात आवे छे। चौदमा श्लोक भगवान जे कर्ता छे यजमान जे व्यक्ति छे ने एनी शुद्धिनी वात करे छे। स्नान दान तपोवस्था वीय संस्कार कर्म भी मत्स्मृत्या चात्मनः शौचं शुद्धः कर्माचरे द्विजः। स्नान दान तपः अवस्था वीर्य संस्कार कर्म भी मत्स्मृत्या अने मारा स्मरण थी शुद्धि थाय, आत्मानी शुद्धि थाय। तो पोतानी शुद्धि माटे तो स्नान आत्मनः साहंकारस्य कर्तुः करता छे, स्नान थी ये तो आपणे जाणीए छे, पछी दान थी घरनी अंदर एवुं कंईक द्रव्य आवी गयुं होय जे जरा पवित्र होय के एवी जीतो, दान थी द्रव्यनी शुद्धि थाय अने आपणे पोतानी पण शुद्धि थाय। द्वारा तपश्चर्या थी इंद्रियना स्तरे कंईक थई गयुं होय तो तपश्चर्या थी आत्मानी शुद्धि थाय, कंईक पाप थई गयुं होय तो। अवस्था अवस्था की शुद्धि एटले वय नी वात करामे, वय थी शुद्धि थी जाए। घणी वस्तुओ अवस्था एटले वय एटले नानपणमां जे टेव पड़ी गई होय मोटा थाय एटले एमां छूटी जाए, घणी वार एवुं थतुं होय छे। नानपणमां घणुं करता होय एवुं नानुं मोटुं ने समजा कर्या वगर ए बधी टेवो मोटा थाय तो छूटी जाए एवुं बने। पहेला चा कॉफी पीता होय पछी छूटी जाय उलटुं थाय छो के मोटे भागे उलटुं थवानी संभावना वधारे छे, पण वय ने कारण घणी वार वस्तु छूटी जती हो। अणसमज में कहीं करू हो समझ अपना में आए अपने छोड़ दी ए रीते। अवस्था एटले वीर्य सामर्थ्य, तो तमारा में तमे अशक्त हो अने एने कारण शुद्धि ना थई सकती हो तो शक्तिमान बनो एटले स्नान वगैरह तमे शुद्धि करी शको। संस्कार जीवी रीते दीक्षा वगैरह तमे संस्कार, तो दीक्षा तमे लीधी हो धारो के जेम के उपनयन वगैरह एनाथी पण शुद्धि थाय, संस्कार थी शुद्धि थाय। जीवी रीते बाळक छे ने ए तो एने कोई जातना नियमो होय नहीं, तमो गुणी होय, ए उपनयन करवामां आवे एने संस्कार आपवामां आवे, ब्रह्मचारी बन्यो एने जनोई आपवामां आवे, शिखा राखवामां आवे, एने गायत्री मंत्रनो उपदेश करवामां आवे, ए संस्कार थी शुद्धि थई। मणस अपरिणित होय कयुं ठेकाणो ना होय एने लग्न करावी दीधा हवे बराबर बंधाई गयो शुद्धि। आ प्रकारे संस्कार थी पण शुद्धि थई, हवे संस्कारो शुद्धि माने छे। जात कर्म संस्कार जेम के बाळक जन्मे त्यारे अपवित्र स्थान में आवेवानो कारणे अपवित्रता होय तो एक संस्कार थी शुद्ध थाय वगैरे। कर्म भी संस्कार उपनयनादि कर्म संध्योपासन दीक्षादि, तो संध्योपासन वगैरह करो एटले संध्या करो उपासना करो तो तमे पवित्र थाओ वगैरह। यम जे शुद्धि न व्यवहारार्थम किंतु वेद कर्म स्थान थाय थी
વ્યવહાર વાણી શુદ્ધિ નથી, પણ તમને જે કર્મ વિધાન કરવામાં આવ્યું હોય એ કર્મ કરવા માટેની શુદ્ધિ છે. જેમ કે સંધ્યા વંદન કરવું હોય તો સ્નાન વગેરે તમારે કરવું જ પડે, પછી તમારે યજ્ઞ યાગાદી કરવા હોય તો સંધ્યા વંદન કરવું પડે, અમુક યજ્ઞ કરવા હોય તો અમુક જપ કરવો પડે. એટલે આ રીતે કરતા પોતે શુદ્ધ બને છે. ભાઈ નહીં, અમુક તો દીક્ષા નહીં દી ગઈ હૈ, હમ દીક્ષિત નહીં હૈ, અમુક કર્મ ના કરે, દીક્ષા પ્રાપ્ત થાય તો એ કર્મ કરી શકે. પેલા ગોપાલ કૃષ્ણ શાસ્ત્રી કે નહીં ભાઈ, એ યજ્ઞ હમ નહીં કર સકતે હૈ, કેમકે ઉસકે લીએ જપ વગેરે કરના છે, હમને નહીં કિયા હૈ. એટલે અમુક તમારે યજ્ઞ આગાદી કરવા પડે, એ યોગ્યતા પ્રાપ્ત કરવી પડે, સામર્થ્ય પ્રાપ્ત કરવું પડે, અને તો તપસ્યાથી પ્રાપ્ત થાય, જપથી પ્રાપ્ત થાય વગેરે વગેરે. તો આ વ્યવહાર માટેની શુદ્ધિ નથી. આ શુદ્ધિ છે ને, જેમ સ્વામી વિવેકાનંદજી કહે ને કે યુરોપમાં એ ગયા અને અમેરિકામાં ગયા અને અહીંયા આવ્યા, તો તફાવત કે આપણને કે ત્યાં આગળ જમવા બોલાવે આપણને સરસ ડાઇનિંગ ટેબલ હોય, અને સરસ એકદમ આમ સ્ટાર્ચ કરેલી ચાદર પાથરેલી હોય, સરસ સ્ટાર્ચ કરેલા નેપકીનો હોય, અને પેલો બબરચી હોય એ બરો સ્ટાર્ચ કરેલું એપરન પહેરીને આવે, તમ જે આપણી પ્લેટો હોય કાચની ને બધી ચાઇનાની, એ પ્લેટ બરોબર ધોયેલી ને સરસ આમ ગરમ ગરમ હોય, એ બધી પ્રકારની સ્વચ્છતા, એ વ્યવહારની સ્વચ્છતા થઈ. કે અંદર એ માણસે જે બ્રેડ બનાવ્યો તો એકદમ પોતાના પગથી ખૂંદતો હતો, એના સેનો પરસેવા એની અંદર પડતો હતો, એ બ્રેડ આવે ત્યારે આમ ગરમ ગરમ આવે તમારી પાસે. એટલે વ્યવહારની શુદ્ધિ હોય પરંતુ સંસ્કારની શુદ્ધિ ના હોય. આ કયા પ્રકારની શુદ્ધિ છે? એટલે ખાઈ શકાય કે નહીં એ વસ્તુ, ખાવાનું કર્મ થઈ શકે ક્યારે? એ ખાવા યોગ્ય હોય ત્યારે. એટલે આપણે તો ના ડકીએ ને, જો જાણતા હોઈએ તો. લોકો આપણને કહે છે સ્વામી કેટલી વસ્તુ આપણે ખાઈએ છીએ જેનું આપણે કઈ ભાન જ નથી, જાણીએ કે શું શું અમે પડે છે ને શીશી પર બનાવવામાં આવે છે, તો પોણા ભાગની વસ્તુ આપણે ખાઈએ જ નહીં. બજારમાં મળતી વસ્તુઓ મોટા ભાગની હિન્દુસ્તાનની તો 99% વસ્તુ ખવાય એવી નહીં હોય કદાચ, પણ વિદેશની અંદર પણ ઘણી બધી વસ્તુઓ. યમ શુદ્ધિ ન વ્યવહારાર્થમ, આ શુદ્ધિ વ્યવહાર માટે નથી. તો ખાઈ જ ના શકો વ્યવહાર, સ્નાન કરો કે ના ખવાય એવું નથી. હા, સ્નાન કરવા માટે હા જો અમુક લોકો ના ખાય, સ્નાન કર્યા વગર ના ખાય અમુક લોકો, બધાને એવું નથી હોતું. ટ્રેનમાં જતા હોય તો ચાલે, ટ્રેનમાં ક્યાં સ્નાન કરવાના હતા, અને તેથી ત્યારે બધું ચાલે. શુદ્ધનો ધર્મ પાલન કરવાનો હોય એટલે સમય સ્થળ બધું જોઈને પણ કરવાનું હોય. પણ વિહિત કર્મ અનુષ્ઠાન, જે શાસ્ત્રમાં જે કર્મનું અનુષ્ઠાન કરવાનું વિધાન કરવામાં આવ્યું છે એને માટે તે તે પ્રકારની શુદ્ધિ અપેક્ષિત છે. એટલે તમને પેલું પહેરાવે ને ટૂંકમાં, એટલે અહીંયા મેખલા બંધાવે, પછી શું કહેવાય ને, હા હા તો આ પ્રકારે આવું બધું કરવું પડે તો જ તમારે ચાંદ તિલક કરે, બીજું કઈ નહીં. તો છે એટલે આ બ્રાહ્મણો કદાચ એ તો કરવા જ ના દે, કરવા દે તો આવું બધું કરીને પછી. એટલે શું કરતા ખબર છે, રામાસ્વામી તો આપણે બધું કરવા દેતા હતા, આ આવ્યા ત્યારથી કોઈને બીજાને આહુતિ ના આપવા દે. આપણે જયારે આગ્રહ કરે, અમે શું કહ્યું, બે કુંડી બનાવી, એકમાં બીજા બધા કરે લો, અને પહેલા છે ને પેલો દોરો બાંધી દે નાડા છડીનો બધાને, એવી દીક્ષા આપી દે, ચાલો આમાં નહીં કરવાનું. એને પણ એની શુદ્ધિ જુદા પ્રકારની હોય, બ્રાહ્મણ હોવો જોઈએ, પુરુષ હોવો જોઈએ, ફલાણો હોવો જોઈએ, તે પાછો યજ્ઞોપવિત વગેરે હોવો જોઈએ, તો જ મળે, નહીં તો ના થાય. આમ કેટલીક શુદ્ધિ વયથી થાય, અવસ્થાથી થાય, જાતિથી થાય, એવું બધું હોય છે. શુદ્ધ કર્માચરે દ્વિજઃ એતે શુદ્ધ સન એવ. એટલે સ્નાનથી, દાનથી, તપસ્યાથી, અવસ્થાથી, વીર્યથી, સંસ્કારથી, કર્મથી, મત્સ્મૃત્યા, ભગવાનનું સ્મરણ શુદ્ધ કરનાર. ઓમ તત્સિતિ નિર્દેશ બ્રહ્મણ ત્રિવિધ સ્મૃત. અંતેથી બધા કર્મ કરતી વખતે ઓમ તત્સત કર્યું એટલે શુદ્ધ થઈ જાય, મત્સ્મૃત્યા. આમ શ્રેષ્ઠ શુદ્ધિ કઈ છે? ભગવાનનું સ્મરણ. આત્મના શૌચમ શુદ્ધ. આ પ્રકારે આત્મા જે સ્વયં વ્યક્તિ હોય છે એ શુદ્ધ થાય. આ પ્રકારે શુદ્ધ થઈને દ્વિજ કર્મ આચરે,
द्विज એટલે ત્રયવર્ણિકા બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય છે એને કર્મ કરવું જોઈએ એમ તો ટીકા કઈ ઉપલક્ષણ થયા શુદ્રાદિ અપી શુદ્ર માટે જે નિયમો હોય એ નિયમોનું પાલન કરે શુદ્ર પણ એનું પોતાનું કર્મ કરી શકે હવે આગળ કહે છે 15મા શ્લોકમાં मंत्रस्य च परिज्ञानं कर्म शुद्धिर्मदर्पणम् धर्मः संपद्यते षड्भिरधर्मस्तु विपर्ययः मंत्रस्य च परिज्ञानं मंत्र से नु परिज्ञान हो जाए परिज्ञान कौने कहवा है कैसे भाई सद्गुरु मुखाद यथावत सांगोपांग विनियोग सहित परिज्ञान मंत्र से शुद्धि ही मंत्र ने शुद्ध करी ना तुम्हारे एनु जप करो जो ये तो मंत्र शुद्ध केवी थाय मंत्र हजारों से शुद्ध केवी थाय सद्गुरु मुखाद पहला गुरु मुखे थी मंत्र प्राप्त करो जो ये सांगोपांग विनियोग तो अंग उपांग सहित कह के भाई मंत्र केम करवो क्यारे करवो केवी रीते करवो कई कई अबाध्य वस्तु कहेवामां आवे ए प्रकारे ज्यारे सूचना आपवामां आवे तमने उपदेश करवामां आवे ए रीते मंत्र शुद्ध थाय तो शुद्ध थयेलो मंत्र छे एनो जप करवो जोईए अशुद्ध मंत्र नहीं एनो अर्थ एवो थयो के आपणे पोते पसंद करीए मंत्र ना चला ना ना कहेवा पण एवुं थयुं शुद्ध थयेलो मंत्र नथी जो के एवुं तो प्रचार थाय ज छे के जे मंत्र तमे करवो ए करो पण सद्गुरुना मुखे थी बधुं विधान प्राप्त थाय ये प्रकार मंत्र प्राप्त करे हो तो मंत्र शुद्ध था अने ये मंत्र नो जप करवो जोईए तो मंत्र नी शुद्धि परिज्ञान थी थाय कर्म नी शुद्धि मदर्पणम मह्यम ईश्वरार्पणम कर्मण शुद्धि ही बस कर्मण्यवाधिकारस्ते मा फलेषु कदाचन आ कर्म नो फल छे ईश्वर ने अर्पण करवो कर्म करनार हूं छु मानव कर्तृत्व छे करो भगवान तुभ्यमेव समर्पये त्वदीय वस्तु गोविंद तुभ्यमेव समर्पये हे गोविंद आ तारी ज वस्तु छे तने समर्पित करू छू टूंकमां ईश्वरार्पण बुद्धि थयेलू कर्म जे छे ए कर्म शुद्ध कर्म कहेवाय बाकी एमां स्वार्थ जेटलो भळे एटलो कर्म अशुद्ध बनी जाय एवं એટલે જો મંત્રની અને કર્મની શુદ્ધિ પણ કહી દીધી આત્માની શુદ્ધિ કહી દીધી દેશની કહી કાની કહી દ્રવ્યની કહી આત્માની કહી મંત્રની કહી અને કર્મની કહી છ વસ્તુની શુદ્ધિ કહી તો કહે છે કે ભાઈ ષડ્ભિ ધર્મ સંપદ્યતે તો આ છ વસ્તુ જે છે ये देश काल द्रव्य कर्ता मंत्र ने कर्म अच्छा शुद्ध हो है तो ये धर्म कहवा देश शुद्ध हो जो ये मैं कहने के भाई अकृष्ण सार है ये बधु त्या कहू कि क्यों देश शुद्ध कहवाय क्यों समय शुद्ध कहवाय द्रव्य ने केम शुद्ध करव भाई कर्ता ने पोता जात ने केम शुद्ध करव मंत्र ने केम शुद्ध करव कर्म ने क्या शुद्ध करव आ छह वस्तु शुद्ध हो शुद्ध ही धर्म संपद्यते आ छह जो शुद्ध हो तो धर्म संपादन था विपर्य अधर्मस्तु विपर्य ये देशा विपर्य अशुद्धि स अधर्म अधर्म हेतु देश शुद्ध ना हो का शुद्ध ना हो द्रव्य शुद्ध ना हो आत्मा शुद्ध ना हो मंत्र शुद्ध ना हो कर्म शुद्ध ना हो तो यह अधर्म बनी जाए बस ध्यान रखना तो धर्म तो बहुत कड़क वस्तु छे एटले आपणो देश तो धर्म पर ज छे एटले तमे जुओ ने घर ने केटला विधि विधान होय छे ने आपणा घरडाओ केटलू बधुं कहता होय छे आपणने घर नी अंदर उछेरता उछेरता तो केटलो बधा लोको मार खाता शुं थाय टूंकमां आ नानी नानी वस्तु हती एटले जराक आम आ माड़ा वाला थाय एटले પેલા અડક્યા ને પેલા અડકી ગયું આમ નહીં એટલે બધી વસ્તુમાં એકદમ ધ્યાન રાખવાનું હોય એટલે બહુ એટલે પણ
આ રીતે સાવધાની વધે, ધર્મથી સાવધાન બનાય. અધર્મ પછી તો સાવધાન બનો તો પછી ધીમે ધીમે તમે ધર્મ અથવા મોક્ષ પુરુષાર્થ સંપન્ન કરી શકો. સાવધાની આવે તો એકાગ્રતા આવે. અનાશ્રિત કર્મ ફળમ કાર્યમ કર્મ કરોતી અહ, જે કરવાનું જે કર્મ જે કરો એ તમે કરો તો તમે જીવનમાં સાવધાન બનો, તો જીવનમાં અસરકારક બનો, જીવનમાં સફળ બનો. એટલે આ પ્રકારે ધર્મના આચરણમાં જે બધી સાવધાની આવે એ બધે કામ લાગે. આ પ્રકારે જે સાવધાન મનુષ્ય બધામાં સાવધાન હોય, પછી લખવામાં વાંચવામાં જે કઈ કરતો હોય બધાની અંદર ચીવટવાળો હોય માણસ, ચીવટવાળો હોય, સાવધાન હોય, જો આ પ્રકારે ધર્મ દ્વારા સાવધાની પ્રાપ્ત કરી હોય તો. એટલે ટૂંકમાં માણસને ઘડવા માટે બહુ જ મોટી વસ્તુ છે. પુણ્ય પ્રાપ્ત કરવા માટે ધર્મ તો જોઈએ છે તો ખરું જ, પણ જોડે જોડે પોતાના વ્યક્તિત્વને ઘડવા માટે પણ આ ધર્મ અત્યંત ઉત્તમ વસ્તુ છે. અયમ ચ ગુણદોષ વિભાગ ન ક્વાપી નિયત હૈતિ. આ ગુણ ને દોષ નો વિભાગ જે કર્યો ને એનો કોઈ નિયમ નથી. શાસ્ત્રથી જ નિયમ બને, બાકી કોઈ આપણી પાસે એવો નિયમ ભી તમે એક વસ્તુ કહી દો ને મને હું નિર્ણય કરી શકું કે કઈ વસ્તુ શુદ્ધ ને કઈ અશુદ્ધ, કઈ ગુણ ને કયો દોષ, તો કે નહીં. દરેક વસ્તુ વિશે જાણવું પડે, એ સિવાય બીજું કોઈ ઉપાય નથી. કેવી જાણવું પડે? શાસ્ત્રમાં એ માટે શું વિધાન કરવામાં આવ્યું છે એ જાણવું પડે. એટલે કહે છે 16 શ્લોક ની અંદર, क्वचित् गुणोऽपि दोषस्य दोषोऽपि विधिना गुणः. गुणदोषार्थ नियमस्तद्भिदामेव बाधते. क्वचित् क्याक गुण होय तो दोष पण થઈ જાય. दोषोऽपि विधिना गुणः, દોષ હોય તો પણ વિધાન કરવાનું તો ગુણ થઈ જાય. જો એટલે વિધિના વિધિ ભલે ને વિષય ભેદ વ્યવસ્થા ક્વચિત ગુણોપી દોષસ્યાત. વિધાન કરવામાં આવ્યું હોય તો ગુણ હોય એ પણ દોષ બની જાય. ક્વચિત દોષોપી ગુણસ્યાત, ક્યારેક દોષ પણ ગુણ બની જાય. આ નક્કી કોણ કરે? શાસ્ત્રનું વિધાન થયા નક્કી થાય. યથા આપદી પ્રતિગ્રહ ગુણ અપી અનાપદી નિષિદ્ધત્વા દોષ. ખૂબ મુશ્કેલીમાં આવી પડ્યા હોઈએ ત્યારે તમે માગો તો ચાલે. આપદી પ્રતિગ્રહ માગે, માંગની તો મરના બુરા હોય બરોબર છે, પણ હવે એવી વિપત્તિ આવી ગઈ હોય તો તમારે માગવું પણ પડે, તો એ વખતે એ ગુણ કહેવાય છેવટે. કારણ કે પોતાનું જીવન ટકાવી રાખવું એ મોટો ગુણ છે. અને તે કારણ કે વિપત્તિ હંમેશા રહેવાની નથી, અત્યારે વિપત્તિ છે ભાઈ ચાલી જવાની છે ને, અને માટે એટલો સમય કાઢી નાખવો જોઈએ. માગવું એટલે ઉધાર લેવું, લોન લેવી, એવું બધું કરવું એ સામાન્ય સંજોગોમાં યોગ્ય ના કહેવાતું હોય તો પણ, અથવા માગવું એ પણ યોગ્ય ના કહેવાતું હોય તો પણ, તમે મહાન આપત્તિમાં હો વિપત્તિમાં હો તો તે વખતે ગુણ બની જાય. એ સામાન્ય સંજોગમાં દોષ હોય તો ગુણ બની જાય. અનાપત્તિ નિષિદ્ધત્વાત, પણ આપત્તિ ના હોય ને ત્યારે તમે માગો એ બી કહેવાય. તમારી આપત્તિ ના હોય એના વગર ચાલે એમ હોય, અથવા તમે પોતે એ વસ્તુ સંપન્ન કરી શકતા હો અને માગવી એ દોષ છે. એટલે માગવું ગુણ છે કે દોષ છે હવે એ તો કઈ અવસ્થા છે એના પર આધાર રાખે છે. શાસ્ત્રમાં શું વિધાન છે એના પર આધાર રાખે છે. પરધર્મ છે, પરસ્ય ગુણોપી સ્વસ્ય દોષ. શ્રેયાન સ્વધર્મો વિગુણ પરધર્માત સ્વનુષ્ઠિતાત. પોતાનો ધર્મ છે પોતાનો શ્રેષ્ઠ છે, બીજાનો ધર્મ આપણને ઉત્તમ જણાતો હોય તો પણ એ આપણા માટે ભયાવહ, અનેક ભય ઉત્પન્ન કરનારો છે. એટલે પરધર્મ, ક્ષત્રિયનો ધર્મ હોય એ બ્રાહ્મણ માટે દોષ કહેવાય, બ્રાહ્મણનો ધર્મ હોય ક્ષત્રિય માટે દોષ કહેવાય. ધર્મમાં ગુણ શું દોષ છું, પણ આ પ્રકારે વ્યવસ્થા છે. એ રીતે ભગવાન તો કહે છે, ભગવાન ત્યાં સ્વધર્મ અને પરધર્મ ની વાત કરે છે, ક્ષત્રિય ધર્મ ની વાત કરે છે. શ્રીયાન સ્વધર્મો વિગુણ. હે અર્જુન, અત્યારે તું ક્ષત્રિય છે, ક્ષત્રિય ધર્મ વિગુણ એટલે કે
તને ખરાબ લાગતો હોય, પ્રતિકૂળ લાગતો હોય, અણગમતો લાગતો હોય. ક્ષત્રિય ધર્મ અત્યારે યુદ્ધમાં એને રણમેદાનમાં યુદ્ધ કરવાનું હોય, એનાથી સંહાર પણ થાય, અત્યંત અણગમતું લાગતું હોય, તો પણ તારા માટે એ શ્રેષ્ઠ છે. અર્જુન શું કરવા માંગે છે? એ સંન્યાસ લેવા માંગે. એ તો તારો ધર્મ નથી, એ બ્રાહ્મણનો ધર્મ છે, પરધર્મ છે. બ્રાહ્મણ કહો એટલે ક્યાં તો અર્જુન મનથી બ્રાહ્મણ બને, બ્રાહ્મણ સાત્વિક બને. જ્યાં સુધી રજોગુણ છે એનામાં ત્યાં સુધી એ સંન્યાસ તૈયાર નથી. બ્રાહ્મણનો ગુણ એટલે બ્રાહ્મણ સાત્વિકને બ્રાહ્મણ કહેવાય. તો સાત્વિક માટે જે ધર્મ છે, રજોગુણ માટે અધર્મ કહેવાય. જેવી રીતે વ્યાપાર કરવો, વૈશ્ય માટે ધર્મ છે, બ્રાહ્મણ માટે અધર્મ છે. આ તો જયારે બ્રાહ્મણો એવું છે ને, જે જમાનામાં આ બધી વર્ણ વ્યવસ્થા હતી ત્યારની આ વાત છે, અત્યારની વાત નથી. અત્યારે તો બ્રાહ્મણ બહુ મોટો ધંધાદારી થઈ ગયા હોય, વૈશ્યતા એમનામાં આવી હોય, વૈશ્ય બીજું કરતા હોય વગેરે, પ્રોફેસર બની ગયા. બાકી બ્રાહ્મણો પ્રોફેસર હોય, વૈશ્ય વેપારી હોય, ક્ષત્રિયો પોલીસો હોય, લડાયક હોય, પણ હવે તો બધું એવું કઈ વ્યવસ્થા રહી નથી. ઘણા બ્રાહ્મણો જાય છે અહીંયા આર્મીની અંદર ને બધે પાસે. એટલે ચાલો, પણ એટલે જયારે આ બધી જો અમારા મારા નજરમાં આવે છે, પીઠ હશે કાષ્ઠ હશે તક્ષણા શુદ્ધિ. તમારે જે બેસો છે ને તમારી પીઠ, એનું લાકડું ગંદુ થઈ ગયું હોય તો છોલે શુદ્ધ કરવાનું. યથા યાજ્ઞ વલ્કે હે કાષ્ઠાનામ તક્ષણા શુદ્ધિ મૃત ગોમ જલૈરપી. લાકડું હોય એને છોલવાથી શુદ્ધિ થાય, માટીથી થાય, ગોબરથી થાય, જળથી પણ થાય, પણ એનો મોજુનો ગુણ આવી જાય ત્યાં સુધી શુદ્ધ થાય. આ પ્રકાર એટલે શ્રુતિમાં બધું કહેલું છે. અમિત લિપ્ત પાત્રણામ શુદ્ધિ માર્કંડેય હે ઉદુંબરાણામ અમલેન ક્ષારેણ ત્રપુશીસયો. ઉદુંબર હોય એનો અમલેથી થાય, ત્રાસુ અને શીશુ હોય તો ક્ષારથી થાય, ભસ્માં બુધિશ્ચ કાંસ્યાના કાંસ્યાનું વાસણ હોય તો ભસ્મ અંબુભી ભસ્મ ને જળથી થાય. શુદ્ધિ પલાવા દ્રવ્ય સચૈતી, ઘણી વાર દ્રવ્યને તમે ધો તો પણ થાય. વસ્ત્રણામ શુદ્ધિ ક્ષાર જલાદિના. ટૂંકમાં ખરું ખરું છે એટલે બધું, આ બધું જુદી જુદી સ્મૃતિમાં આપેલું છે. ચાલો તો બીજી વસ્તુ વાંચી, બીજી ટીકાની અંદર હતી એટલે મારા ધ્યાનમાં આવી ગયું એકદમ જ. એટલે ક્વચિત ગુણોપી દોષસ્ય, પછી એમ કહે છે અવિરક્તસ્ય ગૃહસ્થ કુટુંબ ત્યાગાદી દોષ. વૈરાગ્ય જેનામાં છે નહી, એ ગૃહસ્થ છે ને વૈરાગ્ય નથી, અને કુટુંબને બધું છોડીને જતો રહે તો એ શું કહેવાય? દોષ કહેવાય એના માટે. જયારે વિરક્તસ્ય વિહિતત્વા ગૃહસ્થ પણ વિરક્ત હોય, જેનો વૈરાગ્ય યદ હરે વિરજે તદ હરે પ્રવ્રજે, જે દિવસે તમને વૈરાગ્ય જન્મે એ દિવસે છોડી દો. તો ગૃહસ્થ પણ હોય તો વૈરાગ્ય હોય તો ઘર છોડવા માટે ગુણ છે, પણ જો વૈરાગ્ય ન હોય તો દોષ છે. આ નક્કી છે ને થયું શાસ્ત્ર, યદ હરે વિરજે તદ હરે પ્રવ્રજે, જે દિવસે વૈરાગ્ય જન્મે એ દિવસે છોડ છોડી દેવું જોઈએ, નહીતર નહીં. ગુણ દોષયો એકસ્મિન અર્થે નિયમ, ગુણ દોષાર્થ નિયમ. એક જ વસ્તુમાં, એક જ વસ્તુ અમુક સંજોગોમાં ગુણ કહેવાય, એ જ વસ્તુ બીજા સંજોગોમાં દોષ કહેવાય. તો ગુણ એકસ્મિન અર્થે વસ્તુ કહો, કોઈ ક્રિયા કહો, અમુક સંજોગોમાં ગુણ કહેવાય, બીજા સંજોગોમાં દોષ કહેવાય. કર્મ કહો, વસ્તુ એટલે દ્રવ્ય કહો, સમય કહો, સ્થળ કહો, મંત્ર કહો, બધી કર્મ કહો, કરતા કહો, આ બધી વસ્તુના ગુણ દોષનો નિર્ણય કરવાના માટે કોઈ સામાન્ય નિયમ નથી, કોઈ એક નિયમ નથી. એટલે કે ગુણ દોષ એવો એકસ્મિન વાર છે, એક જ કરતા હોય, એક જ કર્મ હોય, પછતાં સંધ્યા વંદનાદિ બ્રહ્મચર્ય જેને લીધું હોય, જેને ઉપનયન કર્યું એના માટે ગુણ છે, બીજા માટે દોષ છે,
પછી સંધ્યા જાય તે જપ પછી ત્રિવર્ણિક માટે ગુણ હોય શુદ્ર માટે દોષ હોય વગેરે વગેરે આ તો માન્યતાનો સવાલ છે પરંતુ શાસ્ત્રો આ પ્રકારે ગુણ દોષની વ્યવસ્થા કરતા હોય છે એટલે ગુણ દોષયો એકસ્મિન અર્થે એવા નિયમ એક જ વસ્તુ માટે આવા ગુણ દોષનો નિયમ છે કે ગુણ દોષાર્થમ વાયો અથવા નિયમથી ગુણ નક્કી થાય અને દોષ નક્કી થાય વિધામ ભેદ અમે એનો અર્થ એ થયો ગુણ નામની કોઈ વસ્તુ નથી દોષ નામની વસ્તુ નથી શું થઈ ગયું ગુણ નામની વસ્તુ કોઈ છે નહીં એ તો અધ્યારોપ કર્યો ગુણનો દોષ નામની વસ્તુ નથી અધ્યારોપથી જ ગુણ દોષ નક્કી થાય છે વસ્તુ તો જે છે તે છે લસણ તો છે તે છે કાંદા જે છે તે છે અમુક જ્યાં ખાય તો ગુણ કહેવાય અમુક જ્યાં ખાય તો દોષ કહેવાય એને બિચારા શું ગુણો કર્યો છે પણ એવું જ મનુસ્મૃતિ ત્યાં સુધી કહે તમારાથી ભાઈ પેલું શું કહેવાય ગાજર પણ ના ખવાય જે કારણ હશે તે પછી પેલું એ તો મશરૂમ પેલો ટોપ તો ના જ ખવાય એટલે આવા બધા નિયમો આપણને ખબર પડે નહીં ઘણી વાર ટૂંકમાં શાસ્ત્રથી આ વસ્તુ નક્કી થાય એટલે જે વસ્તુ એમ કહેવામાં આવે છે કે ભાઈ પ્રત્યક્ષ અનુમાનથી એનો નિર્ણય ના થાય એનો નિર્ણય શાસ્ત્રથી કરવો જોઈએ પ્રત્યે આપણે જોઈ શકીએ જોઈએ કે ડાક પડેલો છે તો એને માટે શાસ્ત્રની જરૂર નથી કે ભાઈ આપણે જોઈએ છીએ કે આ વસ્તુ શુદ્ધ છે તો જે પ્રત્યક્ષ છે કે અનુમાન કરી શકતા હોઈએ આપણે જાતે તો શાસ્ત્રની જરૂર નથી પણ પ્રત્યક્ષ કે અનુમાન આમાં આમાં ગુણ દોષ તો જોઈ ના શકાય ને ગુણ જોઈ ના શકાય દોષ જોઈ ના શકાય અનુમાન પણ ના થઈ શકે માટે આ ગુણ દોષનો નિયમ તો શાસ્ત્રથી જ નક્કી થાય એનો અર્થ એ થયો કે ગુણ દોષ બંને કેવા છે કલ્પિત છે અધ્યારોપિત છે અને એ અધ્યારોપ કોણ કરે છે શાસ્ત્ર અધ્યારોપ કરે છે મને આપણે એ જાણવું જોઈએ એ પ્રકારે નિર્ણય કરવો જોઈએ તો એવો ગુણ દોષ એવો ભિરામ ભેદ અમે એવા બાધતે ભેદસ્ય વાસ્તવત્વે ખરેખર ગુણ હોત કશાકમાં અને ખરેખર દોષ હોત તો વિપર્ય નસ્યાત એની જ વસ્તુ એના એ જુદા સંજોગોમાં ગુણ થઈ જાય એ બીજા સંજોગોમાં દોષ થઈ જાય એટલે ગુણ દોષ સાચા હોત જેમ આપણે કહીએ ને સુખ કશાનો ધર્મ હોત તો બધાને સુખનો અનુભવ થયો હોત તેમ ગુણ કશાનો ધર્મ હોત તો હંમેશા એ બધા માટે ગુણ હોત અમુક વસ્તુ જેમ જેમ કે ભાઈ ખાંડ તો બધા માટે મીઠી જ હોય ગળી જ હોય મીઠું તો બધા માટે ખારું જ હોય એનો ધર્મ છે પણ ગુણ દોષ કે ધર્મ નથી આ મીઠાને કોણ અડક્યું છે મીઠું ક્યાંથી આવ્યું છે ખાંડ કયા ડબ્બામાંથી કાઢી એ પછી નક્કી થાય કે આમાં નંખાય આ સામગ્રીમાં ભગવાનની ભોગ સામગ્રીમાં ના એમાંથી લાવે પેલા રસોડામાં ના નહીં નંખાય મહારાજ અડક્યા હોય પેલા અડક્યા હોય ફલાણ અડક્યું હોય નહીં એટલે એકની ખાંડના બિચારાને કઈ વાંક ગુણ નથી પણ એના પર ગુણનો કે દોષનો આરોપ થાય છે આ પ્રકારે આ ગુણ દોષ બંને કેવા છે આરોપિત છે એ પ્રકારની એમની વ્યવસ્થા છે ક્વચિત દોષસ્ય દોષ અભાવત્વ ગુણત્વ ચાહ ક્યારેક દોષ દોષ ન રહેતા ગુણ પણ થઈ જાય છે એ વાત પછીના શ્લોકમાં કરે છે સમાન કર્માચરણ પતિતાનામ ન પાતકમ ઔત્પત્તિકો ગુણસંગો નશયાનઃ પતત્યધ સમાન કર્મ આચરણ વોલ્યુમ વધી ગયું પતિતાનામ ન પાતકમ તુલ્યશ્ચાપિ કર્મ સ્વરાપાના દેહ આચરણ પતિતાનામ પતન હેતુ અપિ અપતિતાનામ પતન હેતુ અપિ જાત્યા કર્મણા વા પતિતાનામ ન પુનઃ પતિતાનામ પાતનસ્ય હેતુ પતનસ્ય હેતુ જો સુરાપાન ધારો કે દારૂડીઓ માણસ હોય એને શું એ દારૂડીઓ છે એ ધારો કે દારૂ પીએ તો એનું પતન ના થાય પતન થઈ જ ગયેલું છે અથવા અમુક જાતિ માટે પણ એ ચાલે અમુક પેલા અમુક ખાવું માંસ માંસ ખાવાનું પણ અમુક લોકો માટે ચાલે છંડા વગેરે હોય એવા શુદ્ર વગેરે લોકો હોય એવા એવી જાતના બધા હોય જે લોકો માંસ ખાતા જ હોય
એ કાંદા લસણ ખાતા જ હોય, માંસ ખાતા જ હોય, મચ્છી ખાતા જ હોય, માછીમાર હોય, એને શું? તો માછીમાર માછલી ખાય તો એને કશું પતન ના થાય, એને દોષ ના લાગે. ત્યારે પેલો બ્રાહ્મણ કે બીજો કોઈ માછલી ખાય તો એને દોષ લાગે, કોઈ વૈષ્ણવ ખાય તો, કાંદા ખાય તો જ દોષ લાગે, એના માછલીનો ક્યાં સવાલ આવે? એટલે કે જે પડેલો છે એનું બળવારે પતન થવાનું જ નથી. અપતિતાનામ પતન હેતુ, જે પડેલો નથી એને માટે પતન હેતુ બને. પણ જાત્યા, જે જાતિથી પતિત છે, કર્મણા કે કર્મથી પતિત, જેમ કે અજામિલ કર્મથી પતિત થઈ ગયો, જાતિથી બ્રાહ્મણ હતો પણ કર્મથી પતિત થઈ ગયો, વૈશ્યાઓના સંગમાં આવીને વ્યાજ જાતના બધા કર્મ કરવા માંડ્યો, અને એને માટે કશું પછી કેટલી વાર પડ્યો, શું કર્યું, કોની સાથે વૈશ્યાન સાથે શું સંબંધ કર્યા, અને કેટલા પુત્ર થયા, ભગવાન જાણે. જે એકવાર આવા કર્મથી પતિત થઈ ગયો એને એનું એ જ કર્મનું આચરણ છે, એ વધારે પતિત કરતો નથી. જે જાતિથી પતિત છે, જેમ કે અમે યમનો હોય, બધા મ્લેચ્છો હોય, એ મ્લેચ્છ લોકો જાત જાતનો વ્યવહાર કરતા હોય, એમને કશું ના થાય, કારણ કે એ તો એવા જ છે. એટલે કર્મથી પતિત હોય, જાતિથી પતિત હોય, તો એ પ્રકારનું પતન કરનારું કર્મ કરવા છતાં પણ એને કોઈ દોષ લાગતો નથી, દોષનો કોઈ સંભવ જ નથી. જે વસ્ત્ર પર અનેક હજારો ડાઘા પડી ગયા હોય, બે ચાર ડાઘા પડે તો એ દેખાય નહીં, એ તો જે વસ્ત્ર સ્વચ્છ હોય એમાં ડાઘો પડે તો ખબર પડે. એ ડાઘો સ્વચ્છ વસ્ત્ર પર દોષ કહેવાય, અસ્વચ્છ વસ્ત્ર પર દોષ ના કહેવાય, કદાચ ગુણ પણ થઈ જાય, ટૂંકમાં સરસ ડિઝાઇન પણ બની જાય, ઘણી વાર એવું થઈ જાય. પતિતાનામ પુનઃ પાતકમ અધિકાર ભ્રંશકમ ન ભવતી પૂર્વમેવ પતિતત્વાત્. ભલે પતિ થયેલો છે માટે અત્ર દોષતા નાસ્તી ઇત્યર્થ. એટલે સ્વરાપાન પણ દોષ ના કહેવાય દારૂડિયા માટે, અને ભોંય પડેલું ખાવું એ પણ દોષ કહેવાય જે અત્યંત પવિત્ર હોય એના માટે. બાકી જે વિણીને જ ખાતો હોય, બિચારો હોય, એને શું છે? જે ભિખારી હોય, રસ્તા પર પડેલું ખાઈ લેતો હોય, એ જ પ્રકારનો ખાતો હોય, એના માટે કોઈ દોષ નથી, પણ બીજા માટે દોષ કહેવાય. તથા એ દ્રષ્ટાંત આપે છે, સ્ત્રાદિ સંગ્રહ યતે દોષોપી. સ્ત્રી સાથે સંગ થવો યતિ માટે, સંન્યાસી માટે મહાન દોષ છે. ગૃહસ્થસ્ય ઔત્પત્તિ કહે, ઔત્પત્તિ કયો ગુણ સંગ હે? ઔત્પત્તિ એટલે સહજ, ગૃહસ્થ માટે સ્ત્રીનો સંગ સહજ છે. ઋતો ભાર્યામ ઉપેયાત ઇતિ વિહિતત્વાત્ કહ્યું છે. ગૃહસ્થનો ધર્મ છે કે ઋતુની અંદર ભાર્યા સાથે ઉપેત કરવું જોઈએ, પણ એ જો યતિ એ પ્રમાણે કરવા જાય તો એના માટે મહાન દોષ થઈ જાય. એટલે જે ગૃહસ્થ માટે સ્વીકારેલો ગુણ છે એ યતિ માટે દોષ બની જાય. અને આગળ કહેવામાં આવ્યું કે યતિ વૈરાગ્ય જણામાં છે, એ ઘર છોડીને જાય તો ગુણ છે, વૈરાગ્ય જણો નથી એ ઘર છોડી જાય દોષ છે. એનો અર્થ કે બધાને રઝળાવીને જાય છે, પોતાના કુટુંબને સ્ત્રી બાળકોને રઝળાવીને જાય છે, કારણ કે ઘર છોડવાનો જે લાભ છે લાભ ના મળે ને. વૈરાગ્ય ના હોય તો તમે કરો શું? મન તો સ્થિર રહે ને, જે હેતુથી માણસ ઘર છોડતો હોય છે ને, માટે તો હું કઈ સાધના કરો. એ સાધના ક્યારે થાય? મન સ્વસ્થ હોય ત્યારે. એ ક્યારે હોય? વૈરાગ્ય હોય ત્યારે, આસક્તિ ના હોય, રાગ દ્વેષ મહદઅંશે છૂટી ગયા હોય, એ હોય તો જ માણસ ને પછી બહારની વસ્તુની જરૂર ના પડે. બહારની વસ્તુની જરૂર, જેમ રાગ દ્વેષ વધારે હોય એમ બહારની વસ્તુની જરૂર વધારે હોય. આ જોઈએ, પેલું જોઈએ, આના વગર ના ચાલે, પેલા વગર ના ચાલે, આવું બધું હોય તો તમે પછી ઘર છોડી જાઓ કે સંન્યાસી બનો તો ખોટી વાત છે. અંતેથી જ્યાં વૈરાગ્ય છે ત્યાં જે વસ્તુ ગુણ છે, વૈરાગ્યના ભાવમાં દોષ છે. વૈરાગ્યના ભાવમાં જે ગુણ છે એ વૈરાગ્યમાં દોષ છે. ઉભયત્ર દૃષ્ટાંતમાં આ બંને માટે દૃષ્ટાંત આપે છે. પૂર્વમેવ અધશયાન યથા પુનર્ન પતતી. અધશયાન પહેલેથી નીચે સૂતેલો હોય એને ક્યાં પડવાનું છે? ભાઈ જે પલંગ પર સૂતો હોય એને પડવાનો સવાલ આવે, પણ જે પહેલેથી નીચે સૂતેલો હોય એને ક્યાં પડવાનો સવાલ આવે છે? અંતેથી એને માટે એ સૂ નીચે એ ગુણ છે, એથી વધારે પડવાનું નથી, માટે એનું પતન થવાનું નથી.
આમ ગુણ દોષ ની વ્યવસ્થા પણ આ રીતે થતી હોય, કોને માટે, કયા કરતા માટે, કયા અધિકારી માટે, કઈ વસ્તુ ગુણ છે, કઈ વસ્તુ દોષ છે. આપણો હિન્દુ ધર્મ તો આનાથી ભરપૂર છે. દરેક દરેક ઘરની અંદર દરેકને પોતાના નિયમો હોય છે. કુટુંબમાં ને પરિવારમાં ને જે પરંપરાથી ચાલતા આવેલા બધા નિયમો હોય, પરંપરાથી ચાલતા આવેલા ધર્મ હોય, એનું પાલન થતું હોય, એ પ્રકારે બધા બાળકોને પણ સંસ્કાર માનતા હોય, એ લોકો એ રીતે ઉછેરતા હોય. હવે અમુક જગ્યાએ ધારો કે કોઈના ઘરની અંદર એવો રિવાજ હોય કે પેલો ડોયો હોય એનાથી જ પાણી લેવાનું, ગ્લાસ ધોઈને મૂકવાનો, ઘણા તો ડબક ડોળ થતું હોય, ટૂંકમાં ગ્લાસ જ ધોઈને ડોળ ખોલતા હોય, ઘણા લોકો એને ડબક ડોયો કહે, તો ગ્લાસથી ધોઈને પીને પછી એમનો જ રાખતો હોય, એને પછી ફરી પીતો, એમને ત્યાં કશું એને કહ્યું કે એને ઘેર પાણી નહીં પીવાનું, કહી રાખ્યો છે આગળ કે એને ઘેર છે પાણી નહીં, એનું ઘેર પાણી નહીં પીવાનો, સારું નહીં પીએ ટૂંકમાં. એટલે આવું ફવ ડબક ડોયો હોય એને પછી દોષ લાગતો જ નથી, જ્યાં નથી થતો ત્યાં એને દોષ લાગે, ફેંકી દેવા બધું પાણી ઢોળી જાય, બહાર બહાર ઢોળી જાઓ વગેરે વગેરે. એઠું થયું પેલું થયું, બધા બહુ એઠા જૂઠાનું બહુ લાંબુ ચડું છે. કઈ વસ્તુ એઠી થાય, કઈ વસ્તુ ના થાય, એને જાત જાતના પછી એ લોકો બધું વ્યવસ્થા કરે. કારણ કે આમ તો દૂધથી બનાવો તો એઠું ના થાય, તમારે બહારગામ જવું હોય ને તમારે સાથે લઈ જવાય નાસ્તો, તો એઠો ના લઈ જવાય. એટલે દૂધનો બનાવ્યો હોય તો એ વસ્તુ ભાખરી કેવું તો લઈ જવાય. દૂધ તો દૂધ ના મળતો હોય, દૂધ એટલે શું, કેવું દૂધ મંગાવ્યો ખબર છે, ગાયનું દૂધ મંગાવ્યું, પોણા 90% પાણી છે, અથવા તો એના કરતા એ શું કેળનું પાણી મંગાવે, કેળના પાણીમાં થયેલી વસ્તુ છે એ શુદ્ધ રહે. આ પાણીમાં વસ્તુ એઠી થઈ જાય, કેળના પાણીમાં ના થાય. એટલે કેળના પાણીમાં વસ્તુ બનાવે, દૂધમાં બનાવે. એટલે ઘરની અંદર જે વસ્તુ ચાલતી હોય એ બહાર ના ચાલે. એટલે યાત્રા કરતા હોય ત્યારે અમુક વસ્તુ ના ચાલે, કે બધે અડકવાનું થાય ને, એટલે પછી અશુદ્ધ થઈ જાય. એટલે તમારું આ ઘરનું જે રસોડાનો ખોરાક છે એટલે કોઈ અડકી જાય તો ખોરાક અશુદ્ધ થઈ જાય. પણ એટલા માટે પેલો ખોરાક, એટલે ઘણી વાર આ લોકો ભંડારો આપતા હોય ત્યારે પક્કા અન્ન, પક્કા એટલે તળેલું હોય એને જ લોકો પાકું કહે. એટલે પૂરી તળેલી હોય, ભજીયા વગેરે તળેલું હોય, દૂધપાક વગેરે ઉકાળેલો હોય એને પક્કા કહે. એ વસ્તુ ગમે તે વાંધો ના આવે, પણ દાળ અને ભાત મૂકવું છે એ કચ્ચા અન્ન છે, એ પછી એ અશુદ્ધ બની જાય, જો એમાં બધું ધ્યાન ના રાખવામાં આવ્યું હોય તો. એ ઘણા સાધુઓ તો આવું કાચું અન્ન ખાય નહીં, પાકું અન્ન જ ખાય વગેરે વગેરે. અને જાતના નિયમ હોય છે લોકોને. ચાલો આજે આપણે અત્યારે પૂરું કરીએ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વવિજ્ઞસ્વરાત્. તેને બ્રહ્મરુદાય આદિકવયે મુહ્યંતિ યત્સૂરયઃ. તેજોવારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરં ધીમહિ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.